काले उड़ी जासे काले उड़ी जासे काले उड़ी जासे कानू पीर जो लाखा से रंग पतंग मोरे काले उड़ी जासे गणपत रामनी है 4 લીટીનું ભજન લખ્યું છે પણ માણસને બોધ આપતું ભજન છે ભજન કરવા આવ્યો જગતમાં કોલ દીધો હરિના ભજન કરવા આવ્યો જગતમાં કોલ દીધો હરિના भाव सागर भूलमणि माँ भाव सागर भूलमणि माँ ए मोयो माया निभासे मोयो माया निभासे रंग पतंग मोरे मनवा काले उड़ी जासे जमुना पाटू करीने आवसे जोजे तारा जमन पाटू करीने आवसे जोजे तारा प्रेम सहित तू भजन करीने प्रेम सहित तू भजन करीने विठल वरनी साथे विठल वरनी साथे रंग पतंग मोरे मनवा काले उड़ी जासे जोत जोतामा वयू जासे आ 4 દિવસનું ચટક્યું જો જોત જોતામાં વયુ જાસે આપણે જોવાનું હોય ત્યારે 19 વર્ષ થાય ત્યાં સુધી સમાજ ગણતા હોય 19 વર્ષ થાય પછી સમાજ ગણે કેવા બી એટલે ધ્યાનમાં લઈ કે આના જેવું ક્યાંક ગોત હોય સમાજ એમ કે તમારો દીકરો તમારો પણ 19 પછી અભિમાન આવે 19 પછી હું ગણીશ 20 હું ગણીશ એ ઉપરો આવે યુવાની આવે ને માણસનું લોહી ચટકા કરે પછી આવે 20 વર્ષ થાય અને 20 બચાવ તો થઈ જાય 29 અને પછી 30 એમ આવે છે સાહિત્યમાં 4 દિવસનું ચટક્યું જોવા જોત જોતામાં વયું જાશે આ ગંધા દેહનો ગરવણ કરીએ ગંધા દેહનો ગરવણ કરીયો કારણ કે ખીલાની
તને આ રંગ છે પતંગની દેવો અવિચળ નથી રેવાનો તને આ રંગ ભાઈ પતંગની દેવો અખંડ નથી રેવાનો કહે ગણપતના ભજન વિનાનો ફરીથી ફેરો થવાનો રે ફરીથી ફેરો થવાનો રે રંગ પતંગનો રે મનવા કાલે ઉડી જશે કાલે ઉડી જશે અહીંયા રામપીર બાબા બિરાજમાન છે અને એને રામાપીરના મંડળના માણસોથી તૈયાર કર્યા છે 12 બીજના ધણીને સમરો